સર કે અઠવા વિસ્તારમાં હાર્દિકના વ્યાપારી પર ચપોડિયા હુમલો થયો છે, આરોપીની બી ધરપકડ થઈ છે. શું આખી હકીકત છે? આજ રોજ સવારે કલાક 8:30 વાગ્યાના અરસામાં સગરામપુરા ખાતે બસંતકુમાર રબારી કરીને હાર્ડવેરનો વેપારી છે. તે પોતાની દુકાન પાસે હતો ત્યારે આ કામનો આરોપી રાહુલ સોલંકી કરીને છે, જે તેની દુકાન પાસે તેની સાથે ઉશ્કેરાટજનક વર્તન કરી અને બોલાચાલી ઝઘડો કરી અને ફરિયાદીના પગમાં નીચેના ભાગે ગોઠણથી નીચેના ભાગે છરીથી હુમલો કરેલ અને નાસી ગયેલ બાદ પોલીસ ત્યાં આરોપીની તપાસ કરી અને આરોપીને પકડી લીધો. સર કઈ રીતના ગુનો દાખલ કરવામાં આવ્યો છે? આરોપી વિરુદ્ધ આરોપી વિરુદ્ધ તીક્ષ્ણ હથિયારથી ઇજા કરવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.